गुड मॉर्निंग। हवे गया लेक्चर मां आपणे पाठ बीजाना समाज एटले शुं, समाजना लक्षणो अने सामुदाय एटले शुं आपणे एना विशे जोयुं तुं। अने आजना लेक्चर मां आपणे सामाजिक समूह सोशियल ग्रुप्स विशे माहिती मेळववानी छे। सोशियल ग्रुप मानव समाजना उद्भव थी शुरू करी एटले ज्यार थी मानवी नो उद्भव थयो छे त्यार थी शुरू करी वर्तमान समय एटले अत्यारना समय सुधी जोईए तो हमेशा मानवीओ हमेशा समूह में जीवन जीवे छे। एटले मानव समाजना उद्भव थी शुरू करी ज्यार थी मानवी नो उद्भव थयो त्यार थी अत्यारना वर्तमान समय सुधी मानवी समूहमां जीवन जीवे छे। मानवी प्राथमिक अवस्थामां शिकारनी प्रवृत्ति समूहमां करतो एटले मानवी प्राथमिक एटले एमनी उद्भव व्यवस्थामां तेओ केव शिकारनी प्रवृत्ति समूहमां करता त्यारे कोई पहेलाना समयमां कोई धंधा उद्योग व्यापार नहोतो एटले लोको शुं करता मानवी शिकार करी अने पोतानी रोजी रोटी मेळववा प्रयत्न करतो हतो। एटले तेओ शिकारनी प्रवृत्ति कई रीते करता समूहमां कोई एक ज व्यक्ति शिकार नहीं पण समूहमां साथे मळीने तेओ शिकारनी प्रवृत्ति करता हता। सामान्य रीते मानवी एकलो के एकांतमां रहेतो नथी ते समूहमां जीवे छे अने विकसे छे। एटले कोई पण मानवी छे ई एकलो के एकलवायु जीवंत के एकांतमां रहेवानुं पसंद नथी करतो तेओ बधा कुटुंबमां आदिवासी बधा ज कुटुंबमां साथे मळीने पोतानुं जीवन जीवे छे। कुटुंब मित्र जूथ पड़ोस जूथ राजकीय धार्मिक के सामाजिक समूहमां व्यक्ति पोतानी जुदी जुदी जरूरियातोनी परिपूर्ति माटे सामूहिक भागीदारी करे छे। कुटुंबमां मित्र जूथमां पड़ोस जूथमां धार्मिकमां राजकीयमां तेओ समूहमां व्यक्ति पोतानी जुदी जुदी प्रवृत्तिओनो विकास करी अने समूहमां भागीदारीमां पोतानो शिकार करीने मानवी पोतानो जीवन जीवतो हतो। रोजिंदी प्रवृत्तिओनो संतोष समूहमां मेळववो એ માનવ સમાજની ખાસિયત છે। એટલે કોઈ પણ પ્રવૃત્તિ છે એમનો સંતોષ તેઓ બધા લોકો સાથે મળીને સમૂહમાં પ્રવૃત્તિ કરતા હતા અને માનવી એમાંથી સંતોષ મેળવતો હતો। જેમ કે શિક્ષણની જરૂરિયાતની પૂર્તિ માટે વ્યક્તિઓ સાથે વર્ગખંડમાં શિક્ષણ લે છે। તમે જોજો તમારી સ્કૂલમાં કે ક્લાસમાં કોઈ એક જ વિદ્યાર્થી આવે છે શિક્ષણ લેવા કે બધા વિદ્યાર્થીઓ સાથે મળીને ભણે છે તો કોઈ પણ વિદ્યાર્થી છે એ શિક્ષણની જરૂરિયાત પૂર્તિ માટે વર્ગખંડમાં સાથે મળીને શિક્ષણ લે છે। एक ज बसना सहप्रवासी साथे मुसाफरी करे छे। एटले बसमां तमे जोजो कोई एक ज मुसाफर नथी होतो पण साथे मळीने तेवो मुसाफरी करे छे। एटले तेवो साथे मळीने तमे जोजो बसमां कोई एक ज मुसाफरी नथी होतो 25 के 30 जणा होय छे। बस कोई एकला माटे जाय बीजे शहेरे ए माटे साथे मळीने मुसाफरी करे छे। એમ વિવિધ પ્રકારે વ્યક્તિ જે તે સમૂહના સભ્ય બની પોતાની રોજિંદી પ્રવૃત્તિઓ કરે છે। એટલે જે તે સમયમાં વ્યક્તિ તે સમૂહના સભ્ય બની અને પોતાની રોજબરોજની પ્રવૃત્તિઓ કરે છે। ટૂંકમાં સમાન પ્રકારની હોવાની સભાનતા અને સામૂહિક ધ્યેય કે ઉદ્દેશોની પૂર્તિ માટે એકબીજા સાથે આંતરક્રિયામાં આવનાર વ્યક્તિઓને સમૂહ કહે છે। ક્વેશ્ચન છે સમૂહ એટલે શું? ઘણી બધી વ્યક્તિઓ સાથે જૂથમાં મળેલી હોય આપણે એને શું કહેશું? સમૂહ છે। કોઈ બે વિદ્યાર્થીઓ હશે બેઠા હશે આપણે એને સમૂહ કહેશું નહીં, પણ સાથે 15 કે 20 વિદ્યાર્થીઓ હશે તો આપણે શું કહેશું? ગ્રુપમાં છે, જૂથમાં છે, સમૂહમાં છે। અને શિક્ષક હંમેશા સમૂહમાં ભણાવતા હોય છે એટલે દરેક વ્યક્તિની સમાન પ્રકારના હોવાની સભાનતા એટલે બધા એક જ સમાન એક જ ધ્યેય માટે પોતાનો સામૂહિક ધ્યેય ઉદ્દેશો હેતુ પૂરો કરવા માટે બધી વ્યક્તિઓ સાથે મળી આંતરક્રિયા એટલે અંદરો અંદર
कार्य करती होय एवा व्यक्तिओना जूथने समूह कहेवामां आवे छे। जेम के मित्र समूह एटले घणा बधा मित्रों साथे मळे बैठा होय, पण दरविश तो आपणे शुं कहेशुं, मित्रोनो समूह छे। सगपण समूह के बस घणी व्यक्तिओनो सगपण थई गयुं होय, पांच के छ होय तो आपणे एम कहेशुं सगपण समूह। वर्ग, वर्ग एटले बधा विद्यार्थीओ साथे मळेला होय। ज्ञाति, ब्राह्मण ज्ञाति आपणे एम कहेवाय के आ ब्राह्मण ज्ञाति नो समूह छे, आ पटेल ज्ञाति नो समूह छे, आ लुहाणा ज्ञाति नो समूह छे। એવી રીતે મંડળ, આપણે સાથે ઘણી બધી વ્યક્તિઓ મંડળમાં સાથે મળીને સેવા કાર્ય કરતી હોય છે। ધર્મસ્થાન, ધર્મસ્થાનમાં બધા લોકો સાથે મળીને ભજન કીર્તન કરતા હોય છે। ભેગા મળીને ઉપાસના, ઉપાસના એટલે ભગવાનની સ્તુતિ કરવી, આરાધના કરવી, લોકો વગેરે। સમાજશાસ્ત્રીય રીતે સામાજિક સમૂહના લક્ષણો જોઈએ તો બે કે તેથી વધુ વ્યક્તિઓ મિત્ર જૂથ અથવા રમત જૂથ, બે કે તેથી વધુ ફ્રેન્ડો સાથે મળેલા હોય મિત્રો એને શું કહેવાય, મિત્ર જૂથ। રમત જૂથ, રમત જૂથમાં એક સાથે ઘણા બધા ખેલાડીઓ રમતા હોય છે, જેમ ક્રિકેટ છે એમાં ખબર છે ને 11 જણાની ટીમ હોય છે, તો એ શું કહેવાય, રમત રમનારાઓનું જૂથ કહેવાય છે। બીજો પોઈન્ટ, સભાન, સમાન હોવાની સભાનતા એટલે બધા એક જ જ્ઞાતિના છે, એક જ ધર્મના છે, એક જ કોમના બધા જ સભ્યો સાથે મળેલા હોય છે, એટલે એક જ જ્ઞાતિ ધર્મ કે કોમના સભ્યો। સામૂહિક પ્રકારનો ઉદ્દેશ કે હેતુ, બધાનો હેતુ શું છે, એક જ સમાન છે, પ્રેક્ષક સમૂહ। તમે જોજો ટીવીમાં કોઈ પણ સિરિયલ આવશે એટલે બધા જ લોકોની ઘરે એ જ સિરિયલ આવે છે, એટલે એક જ રોલ કરનાર વ્યક્તિ છે જેને અસંખ્ય લોકો જોઈ શકે છે, પ્રેક્ષક સમૂહ। પછી સામાજિક આંતરક્રિયા એટલે અંદરો અંદર વ્યક્તિઓ પોતાનો ધ્યેય સિદ્ધ કરવા માટે કાર્ય કરતી હોય છે। સામાજિક આંતરક્રિયા, સ્વચ્છતા અભિયાન અંતર્ગત કામ કરતા લોકો એટલે સ્વચ્છતા અભિયાન કાર્યક્રમમાં જો તો ઘણા બધા લોકો સાથે મળેલા હોય છે અને સાથે મળીને કાર્ય કરતા હોય છે। માનવ સમાજ અનેક સમૂહોનો બનેલો છે એટલે આપણો સમાજ છે આવું મિત્ર જૂથ, વર્ગ જૂથ, ધર્મ જૂથ એમ અનેક સમૂહોનો બનેલો છે। માનવીના સમાજ જીવનનું ઘડતર અને સહજીવનનું ક્ષેત્ર સમૂહો નક્કી કરે છે, એટલે માનવીના સમાજના જીવનનું ઘડતર અને ક્ષેત્ર બધા લોકો સાથે મળીને નક્કી કરે છે। એ સંદર્ભમાં સમાજમાં નીચે મુજબના કેટલાક સમૂહો જોવા મળે છે। આ ક્વેશ્ચન છે, સમૂહ એટલે શું અને એની વ્યાખ્યા પાકી કરવાની છે અને લખવાની છે। હવે પહેલું મંડળ, એસોસિએશન। મંડળ એ એક સામાજિક સમૂહ છે, આપણે એમ કહીએ કે વિદ્યાર્થી મંડળ, પરો સેવા મંડળ છે, આ મંડળી છે, એટલે બધા લોકો સાથે મળી કોઈ સેવાકીય કાર્ય કરતા હોય છે, જેમાં લોકો સભાનતાપૂર્વક સામૂહિક હિતની પૂર્તિ કરવા માટે કોઈ એક ચોક્કસ સંગઠિત રીતે પ્રમાણે એકબીજા સાથે આંતરક્રિયા કરતા હોય છે, એટલે લોકો તેમાં સભાનતાપૂર્વક સમાજ સામાજિક સમજથી લોકો સમૂહમાં બધા જ લોકો ભેગા મળી સંગઠિત એટલે ભેગા થઈને તેઓ બધા લોકો એકબીજા સાથે ક્રિયા કરતા હોય છે, જે સમૂહના કે મંડળના ધોરણો પ્રમાણે જુદી જુદી હોય છે, એટલે આ તેમની ક્રિયાઓ છે એ સમૂહના બધા જ લોકો સાથે મળીને કરે છે। મંડળમાં વ્યક્તિઓના દરજ્જા અને ભૂમિકા નક્કી કરવામાં આવે છે, એમાં મંડળમાં જે ઊંચી વ્યક્તિ હોય એને ઉપલો દરજ્જો આપવામાં આવે છે, નીચલી જ્ઞાતિ હોય એમને નિમ્ન કક્ષાનો દરજ્જો આપવામાં આવે છે અને તે મુજબ સભ્યોની વચ્ચે આંતરક્રિયાઓ થતી હોય છે, એટલે બધા જ સભ્યો વચ્ચે અંદરો અંદર સમૂહમાં મંડળમાં બધા સભ્યો જોડાઈને કાર્ય કરતા હોય છે। કામદાર મંડળો, યુવક મંડળ, મહિલા મંડળ, વેપારી મંડળ, શિક્ષક મંડળ તેમના દ્રષ્ટાંતો છે। કામદારો એટલે મજૂરોનું મંડળ હોય છે, યુવકો બધા જ યુવકોનું મંડળ હોય છે, સ્ત્રી સ્ત્રીઓનું મહિલાઓનું મંડળ હોય છે, બધા વેપારીઓનું મંડળ હોય છે, બધા શિક્ષકોનું સાથે મળેલા હોય છે અને બધા સાથે મળીને કાર્ય કરતા હોય છે। હવે વર્ગ,
क्लास आपणे एमनी आर्थिक परिस्थिति अनुसार वर्ग पाडवामां आवे छे। वर्ग त्रण प्रकारना होय छे, ઉચ્ચ વર્ગ, મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ। આપણે જે ઊંચા હોય, ઉચ્ચ વર્ગ હોય કે જે પૈસાવાળાનું કુટુંબ હોય એને આપણે ઉચ્ચ શાહુકાર વર્ગ તરીકે ઓળખીએ છીએ। બાકી વચરી કક્ષાના હોય એને મધ્યમ વર્ગ તરીકે અને નીચલી કક્ષાના હોય એને ગરીબ, જેમની પાસે પૈસો ન હોય એને આપણે ગરીબ વર્ગ તરીકે ઓળખીએ છીએ। સામાજિક આર્થિક પરિસ્થિતિના આધારે તેમના જુદા જુદા વિભાગોમાં વહેંચવામાં આવે છે। એટલે સામાજિક અને આર્થિક પરિસ્થિતિના આધારે તેમને જુદા જુદા ભાગમાં વહેંચવામાં આવે છે। જેમ કે ઉચ્ચ વર્ગ, જેને આપણે શ્રીમંત વર્ગ નામ આપીએ છીએ, મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ, જેઓને તેમના આર્થિક વર્ગ આધારિત તેમને સમાન સામાજિક દરજ્જો હોય છે। એટલે તેમને તેમના વર્ગના આધારે તેમને બધાને એક જ સરખો દરજ્જો આપવામાં આવે છે। માનવી જ્યારે પ્રાથમિક અવસ્થામાં હતો ત્યારે આર્થિક સાધનોની માલિકીના આધારે વર્ગો ન હતા। એટલે જ્યારે માનવી પોતાનું પ્રાથમિક કક્ષાનું જીવન જીવતો હતો ત્યારના સમયમાં માનવી શિકાર કરીને ખોરાક મેળવતો હતો, તેમાં ત્યારે કોઈ ઉચ્ચ વર્ગ, મધ્યમ વર્ગ કે કોઈ ગરીબ વર્ગ નહોતો। બધાને એક જ સમાન મહત્વ આપવામાં આવતું ત્યારે આર્થિક સાધનોની માલિકીના આધારે વર્ગો નહોતા, ત્યારે કોઈ પણ ઉચ્ચ, મધ્યમ કે નીચલી કક્ષાનો વર્ગ નહોતો। સમાજમાં જટિલતા વધતા આપણો સમાજ એટલો બધો જટિલ બની ગયો છે, એટલી મુશ્કેલી વાળો બની ગયો છે કે સામંતો, ગુલામો, વ્યવસાયિક જૂથો, ઔદ્યોગિક સમાજમાં મૂડીપતિ, શ્રમજીવીના વર્ગો ઉદ્ભવ્યા। એટલે આપણા સમાજમાં સામંતો એટલે શાહુકાર વર્ગ, ગુલામોનો વર્ગ, વ્યવસાય કરનારાઓનું જૂથ, ઔદ્યોગિક સમાજમાં મૂડીપતિ કે જે મોટા મોટા ઉદ્યોગો લઈને બેઠા હોય મૂડીપતિ વર્ગ, અને શ્રમજીવીના વર્ગો ઉદ્ભવ્યા। સામાન્ય રીતે બે વર્ગ પાડવામાં આવે છે, એક મૂડીપતિ વર્ગ અને એક શ્રમજીવી વર્ગ। મૂડીપતિ વર્ગ એટલે જેમની પાસે મૂડી છે તેમને શ્રમ કરવો પડતો નથી, અને શ્રમજીવી વર્ગ એટલે જેમની પાસે મૂડી નથી તેઓ શ્રમ કરીને જ પોતાનું જીવન ગુજારતા હોય છે, જેને આપણે માલિક મૂડીપતિ વર્ગ, માલિક વર્ગ અને મજૂર વર્ગ, કારીગર વર્ગ તરીકે ઓળખવામાં આવે છે। મૂડીપતિ વર્ગ એટલે જેમની પાસે ઉત્પાદનના સાધનોની માલિકી છે, અને કારીગર વર્ગ કે જેમની પાસે ઉત્પાદનના સાધનોની માલિકી નથી તેઓ શ્રમ કરે છે। સામાજિક વર્ગના સંદર્ભમાં કાર્લ માર્ક્સનો વર્ગનો સિદ્ધાંત જાણીતો છે। મેક્સ વેબર સામાજિક વર્ગને દરજ્જા સમૂહ કહે છે, એટલે મેક્સ વેબર તેમને એક સમૂહ તરીકે ઓળખે છે, જ્ઞાતિ, હવે કાસ્ટ। વૈશ્વિક કક્ષાએ જ્ઞાતિ સમૂહો માત્ર ભારતમાં, ખાસ કરીને હિન્દુ ધર્મમાં જોવા મળે છે। એટલે આ જ્ઞાતિનો સમૂહ આપણા ભારતમાં ખાસ કરીને આપણને હિન્દુ ધર્મમાં વધુ જોવા મળે છે। રિઝલેના મત પ્રમાણે ભારતમાં આજે 3000થી વધુ મુખ્ય જ્ઞાતિઓ છે, 3000થી વધુ જ્ઞાતિઓ છે, એમસીક્યુ છે, આપણા ભારતમાં કેટલી જ્ઞાતિઓ છે તો 3000। એમએન શ્રીનિવાસના મત પ્રમાણે, આપણે પેલા પાઠમાં જોઈ લીધું એમએન શ્રીનિવાસના મત પ્રમાણે ભારતમાં જ્ઞાતિઓ હિન્દુ સમાજની વર્ણ વ્યવસ્થાની ઉતરી આવી છે। આપણી વર્ણ વ્યવસ્થા 4 ભાગમાં વહેંચાયેલી છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર। હિન્દુઓમાં પ્રત્યેક વ્યક્તિને જન્મતાની સાથે જ જ્ઞાતિનું સભ્યપદ આપોઆપ જોવા મળે છે। જ્યારે બાળકનો જન્મ થાય ને ત્યારે તેમને બે સભ્યપદ પ્રાપ્ત થાય, એક જ્ઞાતિ અને બીજું ધર્મ। પટેલ કુટુંબમાં જન્મેલું બાળક પટેલ કહેવાય, લુવાણા કુટુંબમાં જન્મેલું બાળક લુવાણા જ કહેવાય, બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલું બાળક બ્રાહ્મણ જ કહેવાય, અને ધર્મ એમના પૂર્વજોની પેઢી જે ધર્મ અપનાવતી હોય એ જ ધર્મ અપનાવે છે। એટલે જન્મતાની સાથે સાથે જ તેમને જ્ઞાતિ અને ધર્મ આ બંને દરજ્જા પ્રાપ્ત થાય છે। પ્રત્યેક જ્ઞાતિના સામાજિક વ્યવહારો, લગ્ન,
सगाई संबंधो खान पान नी रीतो विशिष्ट होय छे। एटले दरेक नातीना समाज प्रत्येना जे व्यवहारो छे, लग्न व्यवस्था छे, सगाईना जे संबंधो छे એ વિશિષ્ટ હોય છે। દરેક નાતી સમૂહને પોતાના આગવા વ્યવસાયો જ હતા, એટલે દરેક નાતીને પોતાના અલગ વ્યવસાયો હતા। કેટલીક નાતીઓ પરંપરાગત વ્યવસાયો કરે છે, એટલે એમાંથી કેટલીક નાતીઓ છે પરંપરાગત એટલે નિમ્ન કક્ષાના મોચી કામ છે, સિલાઈ કામ છે, સુથાર કામ છે એવા વ્યવસાયો કરતા જોવા મળે છે। જ્ઞાતિ આધારિત કોટિક્રમ જોવા મળે છે, એટલે જ્ઞાતિ આધારિત તેમને ક્રમ મૂકવામાં આવે છે। જેમ કે બ્રાહ્મણ જ્ઞાતિ છે એને સૌથી ઉપલી કક્ષાનો દરજ્જો આપવામાં આવે છે, એવી જ રીતે ઉચ્ચ જ્ઞાતિ ત્રણ જ્ઞાતિના વિભાગો પડે છે, ઉચ્ચ મધ્યમ અને નિમ્ન જ્ઞાતિ। એમ ઉચ્ચ જ્ઞાતિમાં હંમેશા બ્રાહ્મણનો દરજ્જો ઊંચો હોય છે, પછી મધ્યમ જ્ઞાતિ, નિમ્ન જ્ઞાતિ કે જેમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનો સમાવેશ થાય છે તે આ હિન્દુ ધર્મ નિમ્ન જ્ઞાતિ હિન્દુ ધર્મ જ્યાં પ્રચલિત છે તેવા દેશોમાં પણ જ્ઞાતિ સમૂહ જોવા મળે છે। એટલે જ્યાં હિન્દુ ધર્મ વધુ, આપણા ભારતમાં સૌથી વધુ હિન્દુ ધર્મ પાળનાર લોકો વસે છે, એ પછી મુસ્લિમ, ખ્રિસ્તી, શીખ, પારસી, જૈન, બૌદ્ધ એમ બીજા ધર્મ પાળનાર પણ લોકો વસે છે, પણ સૌથી વધુ હિન્દુ ધર્મ પાળનાર લોકો વસે છે। જો કે વર્તમાન સમયમાં જ્ઞાતિનું સ્વરૂપ બદલાવા લાગ્યું છે, અત્યારે લોકો જ્ઞાતિને વધુ મહત્વ આપવામાં આવતું નથી। આ પહેલાના સમયની વાતો છે કે જ્યાં જ્ઞાતિને એકદમ ચુસ્તપણે રૂઢિચુસ્તપણે મહત્વ આપવામાં આવતું હતું, એટલે અત્યારના સમયમાં આ જ્ઞાતિનું સ્વરૂપ જોવા મળે છે। હવે આ ક્વેશ્ચન લખવાના છે, સમૂહ એટલે શું, મંડળની વ્યાખ્યા આપો, વર્ગ એટલે શું અને જ્ઞાતિ, આ ચારે ચાર પોઈન્ટ લખવાના છે, એમાં સમૂહ અને મંડળ બંને આઈએમપી છે, એટલે તમારી ફેરબુકમાં લખજો અને પાકું પણ કરવાનું છે। અને બીજો ક્વેશ્ચન લખવાનો છે, સમાજની વ્યાખ્યા અને એનો ઉદ્ભવ, સમાજના લક્ષણો, પછી સમુદાય એટલે શું, પછી સમૂહની વ્યાખ્યા આપો, પછી મંડળ વિશે માહિતી આપો, વર્ગ અને ક્લાસ, મંડળની વિભાવના સમજાવો, વિભાવના એટલે ખ્યાલ, આ ક્વેશ્ચનો લખવાના છે, ખાલી લખવાના નથી, પાકા પણ કરવાના છે।